વાલ બનાવવા માટે આપણે આટલી વસ્તુઓની જરૂર પડશે. અત્યારે મેં આ 1 કપ વાલ લીધા છે, જેનાથી તમે 3 જણ જમી શકશો. 1 ચમચી આમલી લીધી છે. જો આમલી ના ખાતા હોય તો લીંબુનો રસ પણ તમે લઈ શકો છો. આ 2 ચમચી લાલ મરચું છે. આ રાઈ છે, 1 ચમચી જેટલી રાઈ લીધી છે. આ 1 સૂકું મરચું અને 1 તમાલપત્ર લીધું છે. આ હિંગ છે 1/4 ચમચી જેટલી. આ અડધીથી પોણી ચમચી જેટલો અજમો લીધો છે, જેનાથી પચવામાં સરળતા રહેશે. આ અડધી ચમચી ગરમ મસાલો છે, અડધી ચમચી હળદર છે, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે. આ 2 ચમચી આમલીથી ડબલ ગોળ, એટલે કે 1 ચમચી આમલી છે તો 2 ચમચી ગોળ લેવાનો. આ 1 ચમચી ચણાનો લોટ છે. આ 1/4 ચમચી જેટલું મરી પાવડર છે. આ વઘાર માટે તેલ છે, જે 2 મોટા ચમચા જેટલું, એટલે કે 4 TBSP લીધું છે, અને અડધી ચમચી જેટલું મીઠું છે. આ 1 કપ વાલ લીધા છે, જે મોટી સાઈઝના વાલ આવે છે તે લીધા છે. આ થોડું હાર્ડ કઠોળ છે, એટલે કે કઠણ હોય છે, તેથી તેને પલાળીને આપણે બાફવું પડે. તો આપણે આ વાલને 6 થી 7 કલાક પલાળીએ. 6-7 કલાક વાલ પલાળ્યા પછી તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ ડબલ થઈ ગયા છે ફૂલીને, અને વાલ સરસ રીતે પલળી ગયા છે. હવે આપણે આને બાફીએ. વાલની જાન કહી શકાય તેવો ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે અત્યારે એક પેસ્ટ બનાવીએ, જેની માટે જે આપણે આમલી લીધી હતી તે બાઉલમાં લઉં છું, અને આ ગોળ પણ લઈ લઉં છું. અત્યારે મેં દેશી ગોળ લીધો છે તો ઢીલો છે, અને આ અડધી વાટકી જેટલું પાણી એડ કરું છું. વાલનો ખરો સ્વાદ ફ્રેન્ડ્સ આ પેસ્ટથી જ આવે છે. આ પેસ્ટ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે વાલમાં. હવે આપણે આને જ્યાં સુધી આમલી નરમ થાય અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી થવા દઈએ. આપણે આમલી ગરમ થયે 3 મિનિટ જેવું થયું છે. હજી આપણે 1 મિનિટ જેટલું ગરમ થવા દઈએ, જેથી આમલી આપણી એકદમ સોફ્ટ થઈ જાય. ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી આમલી પણ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી અને આને ગાળી લઈએ. આપણે કોઈ પણ સ્ટ્રેનરથી આને ગાળી લેવાનું, જેથી આમલીના રેસા છે તે ફ્રેન્ડ્સ ખાવામાં ના આવે. 1 ટમેટું અને આ 1 ઇંચ આદુના ટુકડાની પેસ્ટ બનાવી લઈએ. હવે આપણે કુકરમાં વાલને લઈએ છીએ. હવે આપણે તેની અંદર લગભગ 1.5 ગ્લાસ જેટલું પાણી નાખવાનું, વાલ ડૂબી જાય તેટલું. હવે તેની અંદર બાફતી વખતે જ આપણે અડધી ચમચી મીઠું એડ કરીએ છીએ, કે જેથી વાલ અંદરથી ફીકા ના રહે. અને આપણે 2 મોટી ચમચી તેલ એડ કરીએ છીએ, કે જેથી વાલનું પાણી બાફતી વખતે ઉભરાય અને બહાર ના આવે. આવું કરવાથી આપણા કુકરમાંથી પાણી બહાર નહીં આવે. હવે આપણે આની 3 વિસલ મીડિયમ તાપે થવા દઈએ. ફાસ્ટ ગેસે નહીં વગાડવાની ફ્રેન્ડ્સ, મીડિયમ તાપે 3 વિસલ કરવાની. 3 વિસલ થઈ અને આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને ખોલીને ચેક કરીએ કે વાલ ચડ્યા છે કે નહીં. આપણે આવી રીતે વાલને લઈશું અને દબાવવાનું. અત્યારે હજી આપણા વાલ થોડા કડક છે, તો હજી આપણે આને 2 વિસલ કરવી પડશે. હવે આપણે કુકર ખોલીને ચેક કરી લઈએ. કુકર પૂરું ઠંડુ થઈ જવા દેવાનું, પછી ખોલવાનું. હવે આપણે વાલને જોઈએ. અત્યારે આપણા વાલ સરસ ચડી ગયા છે અને પૂરા દબાઈ પણ જાય છે, તો રેડી છે. હવે આપણે આનો વઘાર કરીએ. આ નોનસ્ટિક પેનમાં તેલ એડ કરું છું. હવે તેની અંદર આ સૂકું લાલ મરચું અને તમાલપત્ર ઉમેરું છું. તમારે લવિંગ નાખવું હોય તો તે પણ નાખી શકો છો વઘારમાં. હવે તેની અંદર આ રાઈ એડ કરીએ છીએ અને આ અજમો એડ કરીએ છીએ. હવે આ વઘારને રાઈ ફૂટે ત્યાં સુધી આપણે થવા દઈશું. રાઈ ફૂટ્યા પછી આપણે આ હિંગ એડ કરીએ છીએ. એકવાર હલાવી લઈએ. વાલની ગ્રેવીને થીક બનાવવા માટે આપણે ચણાનો લોટ એડ કરીએ છીએ. જ્યારે વાલ પીરસીએ તો પાણી પાણી ના લાગે તેના માટે. અને ચણાનો લોટ કાચો ના રહે એટલા માટે આપણે આવી રીતે વઘારમાં એડ કરી અને એને શેકી લઈએ છીએ. હવે આપણો લોટ શેકાયા પછી આપણે તેની અંદર આ ટમેટાની પ્યુરી ઉમેરી છે. હવે તેની અંદર આ લાલ મરચું પાવડર, આ ધાણા જીરું પાવડર, આ ગરમ મસાલો, હળદર, મરી કે જેનાથી ડાયજેસ્ટ બરાબર થાય કઠોળ, અને આ મીઠું છે તે ઉમેરી દઈએ છીએ. હવે આ બધું આપણે મિક્સ કરીએ છીએ અને આપણે આને શેકવાનું છે. મસાલા બળે નહીં તેની માટે આ 1 ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ છીએ. હવે ટમેટાની કચાશ દૂર થાય અને મસાલા સરખા સતરાઈ જાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું. ફ્રેન્ડ્સ, તમે આ રીતે વાલનું શાક બનાવશો ને તો આ શાક એકદમ લગ્ન પ્રસંગમાં કે કોઈ પ્રસંગમાં આપણે ખાધું હોય ને તેટલું ચટાકેદાર અને ટેસ્ટી બનશે. આ ગ્રેવી સતળાઈ ગઈ છે અને તેલ પણ સાઈડ્સમાંથી છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની અંદર આ વાલ છે તે પાણી સાથે જ એડ કરવાના છે.
હજી આપણે આ શાકની અંદર અડધો ગ્લાસ પાણી ઉમેરીએ છીએ, કારણ કે વાલ છે તે આપણને રસો શોષી લે છે, તેટલા માટે આપણે રસો બનાવવા માટે આપણે વધારાનું પાણી ઉમેર્યું છે. હવે આપણે તેની અંદર આંબલી ને ગોળની પેસ્ટ એડ કરીએ. હવે આ શાકને આપણે ઢાંકી અને 5-7 મિનિટ થવા દઈએ, જેથી બધા મસાલા વાલની અંદર ભળી જાય. 5 મિનિટ થયા પછી આપણે ઢાંકણું ખોલી અને જોઈ લઈએ. હા, આપણું શાક સરસ થયું છે અને સાઈડથી તેલ પણ છૂટી ગયું છે. હવે આપણે એને એકવાર હલાવી. અત્યારે આપણે થોડો વધારે રસો રાખશું, કારણ કે આ રસો જેમ શાક રહેશે તેમ શોષાતો જશે અને તમારે પરોઠા, પૂરી કે ભાત જેની સાથે ખાવો હોય તે પ્રમાણે તમારે રસાને એડજસ્ટ કરવાનો. હવે આપણે તેની અંદર આ કોથમીર ઉમેરીએ છીએ. ફ્રેન્ડ્સ, જેવું લગ્ન પ્રસંગમાં હોય તેવું ચટાકેદાર શાક બનીને તૈયાર છે. હવે આપણે આને સર્વ કરીએ.